Hello children, today we start next unit number 5, polynomials. First two, definition, polynomial. Polynomial kone ke bhai? Okay, a sequence in a D. Na, sequence kone ke bhai? Apan khabar chhe? A sequence in a D. D at lesson, okay, integral domain. Integral domain at like that, nidhi niko. Oh, yeah, really? An integral domain kone ke bhai? Apan khabar chhe? A sequence in a D having a only finite number of non-zero terms. A sequence in a D having a only finite number of non-zero terms is called a polynomial in D. Means ke koi sequence is a D ni andar, really? Isu dharavti is only finite number of non-zero terms dharavti is, really? So is called a polynomial in D. Clear definition su ki a polynomial kone ke bhai? Okay, sequence in a D having only finite number of non-zero terms is called a polynomial in D. Clear definition. Next to not. To the set of all polynomials in D. D ni and the jetri polynomial out you any kind of the sawai to it is denoted by D of X are the domain and the sau. Okay, polynomial no set really means D of X the sawai. Next. Okay, by definition, okay, if F is equal to A0, A1 up to AN and so on. Atom is a PX sequence IP, really F barabar. I come as well to get polynomial. So really is a polynomial in a D. D ni and the neck polynomial. Then there exists a non-negative integer n. Then there exists a non-negative integer n such that ai is equal to 0. Yani tumne a0, a1, a2 up to an I pa ime asu kiye to ai kya 0 hai to ai is equal to 0 for each I is greater than n. Means ke koi ek non-negative integer che non-negative integer karta I ni value vadse non-negative integer apne shu lido n. Means ke I ni value jya n karta vadhu hase ready vadse jya thi yahan se thase to ai barabar 0 thi jise su kiye કે કોઈ એક નોન નેગેટિવ ઇન્ટીજર n છે મીન્સ કાઈ લાગ પર આવ્યો કાઈ n રે નોન નેગેટિવ ઇન્ટીજર છે અને પછી ના બધી જે છે એન્ટ્રી તો એન્ટ્રી કેવી છે બધી ઓકે 0 હશે કેમ તો કે શું કે નોન નેગેટિવ ઇન્ટીજર n સચ ધેટ કે a i = 0 કેમ તો કે ફોર ઈચ i ઇઝ ગ્રેટર ધેન n મીન્સ કે જ્યાં i ની વેલ્યુ n કરતા વધશે અહીંયાથી n લાગી નોન નેગેટિવ ઇન્ટીજર હવે નોન નેગેટિવ ઇન્ટીજર કરતા i ની વેલ્યુ વધી અહીંયાથી બધે કહેવાય છે તો કે 0 હશે રેડી આ ખબર પડી ગઈ હવે પોલીનોમિયલ લખાય તો કે આ રીતે આપણે દર્શાવીએ પોલીનોમિયલ એફ એક્સ ઇઝ ઇક્વલ ટુ એ ઝીરો પ્લસ એ વન એક્સ પ્લસ એ ટુ એક્સ સ્ક્વેર પ્લસ એન સો ઓન એન એક્સ એન રેડી અહીંયા એફ તરીકે લઈએ એટલે આપણે શું લઈએ ઓનલી એ ઝીરો એ વન એ ટુ અપ ટુ એન તરીકે જ આપણે દર્શાવી દઈએ એક્સ વાળું એની સાથે ફોર્મ હોય એ ઝીરો સાથે એક્સ એસ ટુ ઝીરો એ વન માં એક્સ એસ ટુ વન એ ટુ માં એક્સ એસ ટુ સ્ક્વેર રેડી એન સો ઓન એ એન હોય તો શું આવે એક્સ એસ ટુ એન ક્લિયર ડેફિનેશન પોલીનોમિયલ કેને કહેવાય અને એની નોટ રેડી Next to, okay, suppose f is equal to a0, a1 up to up to an and g is equal to b0, b2 up to bn. b2 polynomials, b polynomials, ready? Means, g ni andar aveli, okay, dx ni andar aveli, f and g belongs to dx, ready? Have I apra su karu, okay, equality of polynomial, b polynomial ne equality are, okay, okay? अपन बे पॉलीनोमियल आप दी मींस के डायरेक्ट अपन ये बात कर सके एफ एन जी आर कॉल है इक्वल पॉलीनोमियल कई बे पॉलीनोमियल है तो क्या बे पॉलीनोमियल आई थी रेडी तो के एफ एन जी आर कॉल है इक्वल पॉलीनोमियल क्या रे क्या इक्वल तो के इफ ए एन इज इक्वल टू बी एन फॉर एवरी नॉन नेगेटिव इंटीजर एन मींस के तमे ए 0 इज इक्वल टू बी 0 हो जाए ए 1 इज इक्वल टू बी 1 हो जाए ए 2 इज इक्वल टू बी 2 हो जाए અને એન સો ઓન એન ઇઝ ઇક્વલ ટુ બી એન હો જાય ફોર એવરી નોન નેગેટિવ ઇન્ટીજર એન માટે ક્લિયર સાબિત થઈ ગયું રાઈટ મીન્સ કે જે તમને આઈપાઈ છે પોલીનોમિયલ બે પોલીનોમિયલ ની જે તમને આઈપી કે એ 0 હોય તો એ બી 0 બને ઇક્વલ હોવો જોઈએ એ 1 હોય તો આમાં બી 1 પણ ઇક્વલ હોવું જોઈએ એન સો ઓન એન ઇઝ ઇક્વલ ટુ બી એન થતું હોવું જોઈએ રેડી મીન્સ કે ફોર એવરી નોન નેગેટિવ ઇન્ટીજર માટે આ કેવી કન્ડિશન તો કે ઇક્વલ થતી હોવી જોઈએ બે રેડી બે ના જે તમને આઈપા છે એ બંને સમાન હોવું જોઈએ તો કે ઇક્વલ થતા હોવા જોઈએ તો આવી પોલીનોમિયલ ને કઈ કહેવાય ઇક્વાલિટી ઓફ પોલીનોમિયલ કહેવાય નેક્સ્ટ ટુ તો કે એડિશન ઓફ પોલીનોમિયલ બે પોલીનોમિયલ નો સમ કઈ રીતે કરવો તો કે બે પોલીનોમિયલ આપણે સપોઝ કરેલી છે f અને g તો f + g બરાબર કેવું થઈ છે તો કે c0 c1 c2 up to cn and so on રાઈટ વેર cn એટલે શું તો કે an + bn મીન્સ કે કોરસ્પોન્ડિંગ ટર્મ તમારે વાપરવાની કે c0 જો તો શું આવશે a0 + b0 c1 જો તો શું આવે a1 + b1 c2 જો તો શું આવે a2 + b2 એવી રીતે cn જો તો શું આવે an + bn ફોર એવરી નોન નેગેટિવ ઇન્ટીજર n માટે ક્લિયર ખબર પડી ગઈ કે સમ કરવો એટલે કેવી રીતે તો કે બે ને કોરસ્પોન્ડિંગ ટર્મ નો સમ કરો એ તમને શું આવશે નવું તો કે f + g નો f + g તમને નવી પોલીનોમિયલ મળશે રેડી નેક્સ્ટ ડેફિનેશન નેક્સ્ટ જોઈએ પોઈન્ટ તો કે મલ્ટીપ્લિકેશન ઓફ પોલીનોમિયલ બે પોલીનોમિયલ નું મલ્ટીપ્લિકેશન કેવી રીતે કરવું રાઈટ તો કે fg બરાબર તમને આવું કંઈક મળશે મલ્ટીપ્લિકેશન કરશો એટલે કે d0 d1 d2 અપ ટુ dn એન્ડ સો ઓન રાઈટ હવે વેર dn ઇઝ ઇક્વલ ટુ કેવી રીતે તમે ફાઇન્ડ કરશો તો તમારે dn ફાઇન્ડ કરવો હોય રેડી લાસ્ટ ટર્મ તો આપણે કઈ રીતે ફાઇન્ડ થાય તો કે પોલીનોમિયલ જે બે આપી એ f પોલીનોમિયલ નો ફર્સ્ટ
એલિમેન્ટ મીન્સ કે a0 અને સેકન્ડ પોલિનોમિયલ તમને જે આપ્યો એનો લાસ્ટ એલિમેન્ટ bn રેડી મીન્સ કે a0 bn a1 bn - 1 a2 bn - 2 એન સો ઓન an b0 મીન્સ કે તમારે શું કરવાનું અહીંયા n છે તો આ બંને જે i અને j આપ્યો એ ai અને bj આપ્યો તો બંનેને સમ કરો શું થતો હોય છે n થતો હોય છે પ્લસ એ એક ધ્યાન રાખવાનું છે મીન્સ કે e બે એલિમેન્ટ નું તમે મલ્ટીપ્લિકેશન તમારે કરવાનું રહેશે રેડી મીન્સ કે તમને d0 ફાઇન્ડ કરો d0 કેવી રીતે મળે તો a0 b0 મળે મલ્ટીપ્લિકેશન a0 b0 રાઈટ d1 જોતો તમને કેવી રીતે મળે તો કે a0 b1 a1 b0 રેડી મીન્સ કેવી રીતે dn ફાઇન્ડ કરી કેવી રીતે a0 bn n so on an b0 મીન્સ આની કેવી રીતે લખાય તો b = summation i = 0 to n રેડી વેર ai * bn - i મીન્સ કે જો i 0 હોય તો શું આવશે અહીંયા 0 તો bn આવશે હવે અહીંયા તમે લ્યો i = 1 લ્યો તો અહીંયા શું આવે bn - 1 રેડી મીન્સ કે એવરી નોન નેગેટિવ ઇન્ટીજર માટે આવું તમે ફાઇન્ડ કરી શકો છો રેડી ક્લિયર મલ્ટીપ્લિકેશન ઓફ પોલીનોમિયલ કેવી થાય અને એક્ઝામ્પલ આવશે એટલે આપણે સરખી રીતે સમજશું નેક્સ્ટ તો આપણે ઓબ્ઝર્વેશન કરીએ કે જે આપણે બે પોલીનોમિયલ નો સમ કરો તો કેવી રીતે મળે મલ્ટીપ્લિકેશન કરો તો એ મલ્ટીપ્લિકેશન માં કી ટર્મ પછી તમને બધા જીરો મળશે એડિશન માં કયા ટર્મ પછી બધું જીરો મળશે આપણે જોઈએ તો ફર્સ્ટ ઓબ્ઝર્વેશન જોઈએ કે ટુ પોલીનોમિયલ્સ આર ઇક્વલ બે પોલીનોમિયલ ઇક્વલ ક્યારે થાય કે ઇફ ધ કોરસ્પોન્ડિંગ ટર્મ ઓફ બોથ ધ સિક્વન્સ આર ઇક્વલ મીન્સ કે a0 હોય b0 બને ઇક્વલ હોય a1 તો b1 બને ઇક્વલ હોય રાઈટ મીન્સ કે એવરી ટુ પોલીનોમિયલ આર ઇક્વલ ક્યારે કે ઇફ ધ કોરસ્પોન્ડિંગ ટર્મ ઓફ ધ બોથ સિક્વન્સ આર ઇક્વલ ખબર પડી ગઈ મીન્સ કે બે સિક્વન્સ ની અંદર જે જે પોઝિશન ઉપર ટર્મ આવી બને કેવી હોય ઇક્વલ ઇક્વલ હોય ક્લિયર નેક્સ્ટ જોઈએ તો કે નેક્સ્ટ ઓબ્ઝર્વેશન શું છે કે સિન્સ an અને bn બિલોંગ્સ ટુ d મીન્સ કે પોલીનોમિયલ ના એલિમેન્ટ છે તમારા d ની અંદર આવેલા then તો કે cn = an + bn એ ઓલસો d ની અંદર આવતો જોઈએ રેડી ક્લિયર કેમ કે આ તમારો an એટલે શું તો કે f પોલીનોમિયલ આપણે લીધી હોય bn એટલે g પોલીનોમિયલ આપણે લીધી રેડી e d ની અંદર છે રેડી તો cn = an + bn કરો તો તમને શું આવે d ની અંદર જ આવવાનો ફોર ઈચ n બધા n માટે રેડી તો કે નાઉ f અને g g x પોલીનોમિયલ છે then there is કે ઇન્ટીજર p n q such that કે a i = 0 for each I is greater than p and b j is equal to 0 for each j is greater than q means કે f પોલીનોમિયલ આપણે કેવી રીતે સપોઝ કરીએ તો કે a0 a1 a2 up to an છે એમાં a i ક્યાંથી 0 થશે તો કે જ્યાં i ની વેલ્યુ p કરતા વધશે ઇન્ટીજર p ને q લીધા તો કે i ની વેલ્યુ જ્યાં p કરતા વધશે અહીંયાથી તમારે a શું થઈ જશે 0 જ્યારે બીજી g પોલીનોમિયલ આવી એમાં બીજે 0 ક્યાંથી થઈ જશે તો કે જ્યાં j ની વેલ્યુ q કરતા વધશે q શું એક ઇન્ટીજર છે રાઈટ તો જેની વેલ્યુ q કરતા વધશે અહીંયાથી તમારો શું થઈ જશે બીજે 0 રાઈટ તો હવે આપણે ફાઇન્ડ કરવું કે f + આપણે f + g કર્યું તો f + g પોલીનોમિયલ ની અંદર ક્યાંથી 0 થઈ છે તો કે હેન્સ ઇફ m = મેક્સિમમ p n q જે તમને આમાં આપો p ઇન્ટીજર અને q ઇન્ટીજર f માટે p ઇન્ટીજર છે g માટે q ઇન્ટીજર મીન્સ કે f માં ક્યાંથી 0 થઈ જાય તો કે a i 0 ક્યાં થાય તો કે i ની વેલ્યુ p કરતા વધે ત્યારે ઓમાં બીજે 0 ક્યાં થાય જેની વેલ્યુ q કરતા વધે ત્યારે હવે તો કે જે f + g કરશો એમાં 0 ક્યાંથી થઈ છે તો કે આ બંનેનું જે મેક્સિમમ હશે રેડી અહીંયા શું લેવાનું કે if m = મેક્સિમમ p n q એનું જે મેક્સિમમ નંબર હશે મીન્સ કે આમાં જો f માં 2 હોય કે 2 પછી બધાય 0 થાય રેડી અને આમાં નોન નેગેટિવ ઇન્ટીજર મીન્સ કે 2 પછી બધું 0 થાય આમાં 3 પછી બધું 0 થાતું હોય તો એનો મેક્સિમમ શું થાય 3 તો કે જે તમે cn ફાઇન્ડ કરશો સમ રેડી એમાં ક્યાંથી 0 થઈ છે તો કે 3 પછી ના બધાય કેવાય છે 0 મીન્સ કે i is greater than 3 બધાય શું થશે 0 રેડી મીન્સ કે તો કે મેક્સિમમ ફાઇન્ડ કરવાનું મીન્સ કે cn = an + bn = 0 ક્યારે થશે તો ફોર ઈચ n ઇઝ ગ્રેટર ધેન m મીન્સ કે અહીંયા m આપણે મેક્સિમમ આવ્યો રાઈટ તો મીન્સ કે cn બધાય 0 ક્યાં થઈ છે જ્યાં n ની વેલ્યુ m કરતા વધશે ત્યાંથી બધાય cn શું થઈ જશે તમારું 0 થઈ જશે ક્લિયર રાઈટ મીન્સ કે f + g તો સેમાં તમને dx ની અંદર પોલીનોમિયલ ની અંદર મળવાનું છે રાઈટ એડિશન માટે જોયું હવે આપણે મલ્ટીપ્લિકેશન માટે જોઈએ કે બે પોલીનોમિયલ નું મલ્ટીપ્લિકેશન કરો તો ક્યારથી તમારે બધી ટર્મ 0 મળે રાઈટ એ સિન્સ આપણે dn બરાબર કેવું આપ્યું તો કે a0 bn + up to an b0 આ રીતે આપણે ફાઇન્ડ કરી dn ફાઇન્ડ કરી મીન્સ કે d1 ફાઇન્ડ કર્યું d0 ફાઇન્ડ કર્યું કેવી રીતે ફાઇન્ડ કર આપણને ખબર કે એમાં ક્યાંથી 0 મળશે કે ઇફ n ઇઝ ગ્રેટર ધેન p + q n d હોય p + q કરતા વધે હવે a માં શું ઇન્ટીજર કીધો આપણે p ઇન્ટીજર કીધો મીન્સ કે f માટે રાઈટ અને g માટે q હોય ઇન્ટીજર q ઇન્ટીજર રાઈટ મીન્સ કે a i ક્યાંથી 0 થાય તો જ્યાં p ની વેલ્યુ i ની વેલ્યુ p કરતા વધે ત્યારે અને બીજે ક્યારે 0 થાય તો કે જેની વેલ્યુ q કરતા વધે ત્યારે હા n શું લીધો તો કે p + q કરતા વધે તો કે n બરાબર તો શું થાય i + g મીન્સ કે આપણે અહીં કીધું અહીં n છે મીન્સ કે આ 0 + i અને g નો સમ કરો શું મળે n જ મળે અહીં જો 0 + n તો n મળે અહીં n + 0 કરો તો n મળે અહીં a1 bn - 1 એ તો શું આવે સમ કરો તો n જ મળે મીન્સ કે n બરાબર શું છે i + j તો i + j ની વેલ્યુ જ્યાં p + q કરતા વધે
ત્યારે શું થઈ ગયું? તો કે આપણે એવું લીધું કે n ની વેલ્યુ કઈ લીધી p plus q કરતા મોટી છે, રેડી છે? તો કે n બરાબર તો i plus j, શું પણ થાય p plus q કરતા વધે. હવે આપણે i પૂછ્યું છે કે આઈધર i ની વેલ્યુ p કરતા વધે ઓર j ની વેલ્યુ q કરતા વધે, અહીંયા શું થઈ જાય? તો કે જો ફોર કે i ની વેલ્યુ p કરતા વધે મીન્સ કે i 0 થઈ જાય, j ની વેલ્યુ q કરતા વધે મીન્સ કે બીજે 0 થઈ જાય. તો અહીંયા તમે p plus q લીધું, રેડી? તો અહીંયા p plus q એટલે શું? કે n ની વેલ્યુ ઈ શું હે? તો કે p plus q કરતા વધે ત્યારે, તો કે n બરાબર તો i plus j, તો i plus j ની p plus q કરતા વેલ્યુ વધે ત્યારે શું થઈ જાય? તો કે તો બધું 0 થઈ જવાનું તમારે, રેડી? કેમ કે અહીંયા i ની વેલ્યુ જો કે p કરતા વધે, પણ p plus q થઈ ગઈ, વધી ગઈ. અને j ની વેલ્યુ તો કે q કરતા વધે મીન્સ કે p plus q ઈ પણ વધી ગઈ, મીન્સ કે તમારું શું થઈ જાય? તો કે a અને b ની મલ્ટીપ્લિકેશન કરો ઈ તમારું શું થઈ જાય? 0. મીન્સ કે જ્યાં i plus j કરતા i plus j રહ્યો એ તમને જે બે ની તમને આપી હોય ઇન્ટીજર p plus q એના કરતા તમારે એક્સ્ટ્રા થાય, એટલે અહીંયા તમારે શું થઈ જાય? એ 0 થઈ જાય. મીન્સ કે જોઈએ આપણે ત્યાં કે સમેશન i plus j is equal to n અને a a into bj is 0 ક્યારે? તો કે for each n is greater than p plus q. મીન્સ કે તમને આપણે એક્ઝામ્પલ તરીકે લઈ કે f પોલીનોમિયલ છે, રેડી? એમાં ઇન્ટીજર 2 પછી બધાય 0 છે, જીરો. કેમ? તો કે i ની વેલ્યુ p કરતા વધે ત્યારે a 0 થઈ જાય, જેની વેલ્યુ q કરતા વધે ત્યારે બીજે 0 થઈ જાય. મીન્સ કે અહીંયા તો p plus q થાય, મીન્સ કે બંનેમાં શું થઈ જાય? 0 થઈ જાય, રેડી? મીન્સ કે ખબર પડી ગઈ કે કોઈ પણ પોલીનોમિયલ નું મલ્ટીપ્લિકેશન કરો, એ મલ્ટીપ્લિકેશન ની અંદર ક્યાંથી તમારા બધા 0 આવશે? તો કે જી તમને બે પોલીનોમિયલ આપી, બે પોલીનોમિયલ ના ઇન્ટીજર નો તમે સમ કરો કે આ ઇન્ટીજર પછી આમાં 0 થઈ જાય, બીજામાં તો કે આ ઇન્ટીજર પછી 0 થઈ જાય, એ બે ને સમ કરો. મીન્સ કે આપણે અઝ્યુમ કરી કે પોલીનોમિયલ f માં તો કે ઇન્ટીજર 2 પછી બધું 0 હોય, પોલીનોમિયલ g માં ઇન્ટીજર 3 પછી બધું 0, મીન્સ કે 2 plus 3 5. તો કે જે તમે મલ્ટીપ્લિકેશન પોલીનોમિયલ કરશો એમાં 5 પછી બધાય તમારે શું મળશે? 0. મીન્સ કે 5 ઇન્ટીજર પછી તમારે બધું શું હશે? 0 હશે, રાઈટ? ક્લિયર? ખબર પડી ગઈ? મીન્સ કે f g પણ કેમાં તમને પોલીનોમિયલ ની અંદર જ આવતી હોય. નેક્સ્ટ આપણે એક્ઝામ્પલ જોઈએ, એમાં આપણને બધી ખબર પડી જશે શું કહેવા માંગ્યું આગળ ઓબ્ઝર્વેશન ની બધી, રાઈટ? જોઈએ. તો કે લેટ f ઇઝ ઇક્વલ ટુ આ પોલીનોમિયલ આપી દઉં 0 1 એડિશન ફાઇન્ડ કરો બે પોલીનોમિયલ નું અને મલ્ટીપ્લિકેશન ફાઇન્ડ કરો, રેડી? આપણા ફાઇન્ડ કરવાનું છે બે પોલીનોમિયલ આપી છે, જોઈએ આપણે. તો કે સોલ્યુશન, given that f બરાબર તમને આવી પોલીનોમિયલ આપી છે અને g બરાબર તમને આવી પોલીનોમિયલ આપી. નાઉ હવે એનો સમ કરવો હોય f + g નો, તો કેવી રીતે સમ થઈશે? તો કે કોરસ્પોન્ડિંગ ટર્મ નો સમ થઈશે. તો કે આ તમારું જો a 0 હોય તો તમારું શું થાય g માં? આ b 0 હોય તો a 0 + b 0 કરો, મીન્સ કે 0 + 1 શું થઈશે? અહીંયા પેલા અહીં લખ નાખો f + g એટલે શું? તો કે આ f પોલીનોમિયલ + આ g પોલીનોમિયલ. હવે f + g ફાઇન્ડ કરો, મીન્સ કે 0 નો સમ 1 સાથે શું આવે? 1. 1 નો 0 સાથે શું આવે? 1. 2 નો માઇનસ 3 સાથે સમ કરો કેટલો આવે? માઇનસ 1. 0 નો 1 સાથે સમ કરો કેટલો આવે? 1. પછી 0 નો 0 સાથે સમ કરો 0 પ્લસ એન સોન 0. હવે અહીંયા પાછળથી બધે 0 આવશે, કેવી રીતે ખબર પડશે? તો કે આપણે ઓબ્ઝર્વેશન જોયું, ઓબ્ઝર્વેશન માં શું કીધું તમને? તો કે બે પોલીનોમિયલ નો સમ કરો, એ સમ ની જે તમને નવી પોલીનોમિયલ મળે એમાં તમને ક્યાંથી બધું 0 મળતું હોય છે? કે તમારા બંને પોલીનોમિયલ ની અંદર જે મેક્સિમમ હોય ઇન્ટીજર, રેડી? આમાં જોવો જોઈએ આમાં ક્યાંથી 0 થાય એ પોલીનોમિયલ માં. તો કે આ તમે આપણે એ દીધું હોય એ 0 એ 1 એ 2, રેડી? મીન્સ કે 2 પછી બધા 0 છે, રેડી? આનો 2 આવ્યો ઇન્ટીજર, આમાં એ બી 0 બી 1 બી 2 બી 3, આમાં 3 પછી બધા 0, મીન્સ કે બંનેનું મેક્સિમમ કાઢો તો 3 આવશે, રેડી? હવે તો કે તમે f + g કરો, એમાં તમારા g ઇન્ટીજર કેવો? તો કે i ની વેલ્યુ તમારે 3 કરતા વધશે, અહીંયાથી બધા 0 થશે. આમાં જો આ તમારે f + g લીધો એને તો આપણે c 0 c 1 c 2 c 3, તો c 3 લગી આવી ગઈ, અહીંયા લગી તમને વેલ્યુ મળશે, રેડી? નોન 0. પછી તમારે કે એના પછી શું છે બધાય? તો કે બધા 0 આવશે, રેડી? ક્લિયર? કેમ કે અહીં જો બંને નો મેક્સિમમ આપણે ફાઇન્ડ કર્યો બંને ઇન્ટીજર ના, રેડી? આમાં 2 છે આમાં 3 છે, તો બંને નો મેક્સિમમ શું થયો? 3 થયો. મીન્સ કે તમે f + g માં 3 પછી બધાય તમારે શું હશે? i ની વેલ્યુ જ્યાં 3 કરતા વધુ હશે એ બધાય કેવા હશે? 0 હશે, રેડી? મીન્સ કે આને શું આ રીતે સમ કર્યો ખબર પડી ગઈ કેવી થાય? કોરસ્પોન્ડિંગ ટર્મ નો સમ કરવાનો, અને 0 ક્યાંથી થાય એ આપણે ઓબ્ઝર્વેશન માં જોયું હતું, તમને મેં સમજાવ્યું, રેડી? મીન્સ કે આને ઉપર શું કહ્યું? ધેટ મીન્સ ધેટ કે ci ઇઝ ઇક્વલ ટુ 0, પણ ક્યાંથી? કે i ની વેલ્યુ 3 કરતા વધે. ક્લિયર? આમાં જુઓ આ c 0 c 1 c 2 અને c 3 c 4 થી બધા કેવા? 0. મીન્સ કે i ની વેલ્યુ જ્યાં 3 કરતા વધી જાય, જો c 3, રેડી?
C0, C1, C2 અને C3 આઈની વેલ્યુ હવે C3 આઈની વેલ્યુ જ્યાં 3 કરતાં વધે અહીંયા બધા કેવા મળે તમને 0 મળે છે અને આપણને ખબર પડી ગઈ એના ઉપરથી અને આપણે અહીં સમ કરો તો તમને આગળ પછી શું મળવાનું 0 જ મળવાનું પણ આપણને ફાઇનલ કેવી ખબર પડી ગઈ કે 0 જ આવશે કેમ કે આપણે જે ઓબ્ઝર્વેશન કરી એ પર આપણને ખબર પડી જાય કે 0 આવશે મીન્સ આગળ આપણે સમ કરવાનું છે ને ક્લિયર સમ પોલીનોમિયલનો નેક્સ્ટ શું કરશું આપણે મલ્ટીપ્લિકેશન કરી તો કે બે પોલીનોમિયલનું મલ્ટીપ્લિકેશન કરો લખો બંને પોલીનોમિયલ તો કે આ તમારી એફ પોલીનોમિયલ અને જી પોલીનોમિયલ હવે બંનેનું મલ્ટીપ્લિકેશન કરવું મીન્સ કે પહેલા તો આપણે કેટલા ફાઇન્ડ કરવાના d0 d1 અપ ટુ dn લગી તમારે ફાઇન્ડ કરવાના છે અહીં પહેલા આપણે ફાઇન્ડ કરી લેવું કે ક્યાં લગી આપણે ફાઇન્ડ કરવાના બી કે ક્યાં પછી બંને કે મલ્ટીપ્લિકેશન પોલીનોમિયલમાં બધા 0 આવશે ક્યાંથી આવશે તો કે આપણે શું કરવાનું છે તો કે બંને પોલીનોમિયલના જે ઇન્ટીજર હોય એનો બંનેનો સમ કરવાનો એટલે આમાં જો ક્યાંથી તો કે a0 a1 અને a2 પછી બધા કહેવાય 0 આમાં B0, B1, B2 અને B3 B3 પછી બધા 0 મીન્સ કે આમાં 3 ઇન્ટીજર આમાં 2 ઇન્ટીજર પછી 0 આમાં 3 ઇન્ટીજર પછી 0 મીન્સ કે બંનેનું સમ કરો તો 5 મીન્સ કે તમારે D5 લગી ફાઇન્ડ કરવાના D5 લગી D0 D1 એટલે D5 લગી ફાઇન્ડ કરવાના D6 થી બધી તમારે શું આવશે 0 મીન્સ કે I ની વેલ્યુ મલ્ટીપ્લિકેશનમાં I ની વેલ્યુ જ્યાં 5 કરતા એક્સ્ટ્રા જશે એ બધા કેવાય છે તો કે 0 હશે જોઈએ આપણે ફાઇન્ડ કરી તો કે D0 ફાઇન્ડ કરો પહેલા D0 એટલે શું હશે તો કે A0 B0 મલ્ટીપ્લિકેશન અને A0 અને B0 નું મલ્ટીપ્લિકેશન કરો A0 શું 0 B0 શું 1 મીન્સ કે આન્સર શું આવશે 0 D1 ફાઇન્ડ કરો D1 ફાઇન્ડ કરો એટલે શું તો કે A0 B1 પ્લસ A1 B0 આ રીતે જાવ આપણે DN એટલે શું હતું તો કે A0 BN પ્લસ N સો ઓન પ્લસ AN B0 રેડી મીન્સ કે એવી રીતે ટર્મ આવે તો કે D1 ફાઇન્ડ કરવું હોય રેડી મીન્સ કે આ બંનેનો સમ કેવો થવો જોઈએ 1 થતો હોવો જોઈએ રેડી તો કે મારે D1 ફાઇન્ડ કરવું હોય તો શું આવશે અહીંયા A0 B1 પ્લસ A1 B0 હવે A0 શું હે 0 B1 શું હે 0 મીન્સ કે 0 આવશે હવે A1 શું હે 1 B0 શું હે તો કે 1 ઇન્ટુ 1 મીન્સ કે આને સમ કરો શું આવશે 1 મીન્સ કે D1 શું આવ્યું 1 આવ્યું નેક્સ્ટ શું ફાઇન્ડ કરશું D2 તમે પોલીનોમિયલ સાથે જોજો તમારે D2 ફાઇન્ડ કરો D2 ફાઇન્ડ કરો એટલે શું આવશે A0 B2 પ્લસ A1 B1 પ્લસ A2 B0 જો આ બંને I પ્લસ જેનો સમ કરો 2 થતા હશે રેડી મીન્સ કે અહીંયા તમારે 2 છે મીન્સ કે અહીંયા A0 A1 A2 આવે તો અહીંથી ઉલટું ચાલુ કરવાનું D2 B1 B0 રેડી મીન્સ કે ખબર પડે કે કઈ રીતે હવે લખવાય તો તમે D2 ફાઇન્ડ કરો શું આવશે A0 B2 પ્લસ A1 B1 પ્લસ A2 B0 હવે મેં ફાઇન્ડ કરેલા છે તમે ઉપર પોલીનોમિયલ સાથે જોતા રહેજો કે A0 B2 ની વેલ્યુ મલ્ટીપ્લિકેશન કરશો બંને શું આવશે 0 આવશે A1 B1 નું મલ્ટીપ્લિકેશન કરશો શું આવશે 0 આવશે A2 B0 નું મલ્ટીપ્લિકેશન કરશો શું આવશે 2 આવે આન્સર ઇઝ 2 ક્લિયર સમ કરો એટલે મીન્સ કે શું આવે 2 D3 ફાઇન્ડ કરવાના કેવી રીતે આવશે A0 B3 A1 B2 A2 B1 અને A3 B0 તમે જોઈ જો પોલીનોમિયલની અંદર A0 પોઝિશન ઉપર વેલ્યુ શું હોય A1 ની શું હોય A2 ની શું હોય A3 ની શું હોય એવી રીતે B3 B2 B1 અને B0 ની શું હોય અને આ બંનેનું મલ્ટીપ્લિકેશન કરો તો આ બંનેનું મલ્ટીપ્લિકેશન કરો એટલે અહીં શું આવે 0 આવે આ બંનેનું મલ્ટીપ્લિકેશન કરો એટલે શું આવે -3 આવે આ બંનેનું મલ્ટીપ્લિકેશન કરો એટલે 0 આવે આ બંનેનું મલ્ટીપ્લિકેશન કરો એટલે 0 આવે રેડી તો અહીં આન્સર શું આવશે -3 નેક્સ્ટ આપણે B4 ફાઇન્ડ કરીએ કેવી રીતે આવશે A0 B4 પ્લસ A1 B3 પ્લસ A2 B2 પ્લસ A3 B1 પ્લસ A4 B0 હવે એક બીજી રીતે આપણે સમજાવું કે ડાયરેક્ટ આપણને ખબર પડી જાય કેમ કે ક્યાં 0 આવશે કે આપણને ખબર હોય કે પોલીનોમિયલ એફ રહે એમાં AI 0 ક્યાંથી થાય તો કે A2 પછીના બધા 0 હોય રેડી મીન્સ કે જો અહીં A3 તો આ ટર્મ આખી 0 આવી જાય A4 તો આ ટર્મ પણ 0 થઈ જાય હવે બીજું તમને જી પોલીનોમિયલ આપી રેડી જી પોલીનોમિયલમાં ક્યાંથી તમારે બધા તો કે આઈ ની વેલ્યુ જ્યાં 3 કરતા વધે અહીંયાથી બધું તમારે શું થાય 0 થાય રેડી મીન્સ કે અહીંયા બીફોર 0 થઈ જાય રેડી મીન્સ કે આ ટર્મ ડાયરેક્ટ 0 થઈ જાય તો આપણને એટલી ખબર પડી જવી જોઈએ ડાયરેક્ટ મીન્સ કે જો આ બંને મલ્ટીપ્લિકેશન 0 થવાનું સેમ ટુ સેમ અહીંયા પણ શું થઈ જશે 0 અને અહીંયા પણ શું થઈ જશે 0 હવે આપણે વહી જઈએ તો કે આ બંને જોવાનું રહીએ તો અહીં શું આવશે A1 B3 બરાબર શું હે 1 અને A2 B2 બરાબર શું આવે -6 બંનેનો સમ કરો કેટલો આવે -5 સેમ ટુ સેમ મારે D5 ફાઇન્ડ કરવું તો કેવી રીતે આવશે આ રીતે આવશે બધી ટર્મ એમાં આપણને ખબર પડી જાય જો અહીંયા D5 0 હશે D4 0 હશે રેડી અહીંયા A3 0 હશે F4 0 હશે F5 0 હશે મીન્સ કે આ ટર્મ 0 આવે આ ટર્મ 0 આવે આ ટર્મ 0 આવે અહીંયા આ ટર્મ 0 થાય આ ટર્મ 0 થાય આપણે જોવાની કહી રહી A2 B3 જોવાની એ આન્સર શું આવે 2 મીન્સ કે ઇઝ ઇક્વલ ટુ 2 નેક્સ્ટ હવે આપણે અહીંયા ફાઇન્ડ કરી લીધું ઓબ્ઝર્વેશન પ્રમાણે કે D5 લગી તમને કંઈક વેલ્યુ મળશે અને D5 પછીના I ની વેલ્યુ બધા કેવી I ની વેલ્યુ જ્યાં 5 કરતાં વધતું છે એ બધી કહેવાય છે 0 જશે આપણે D6 ફાઇન્ડ કરીને જોઈ લઈએ તો કે A0 B6 D6 બરાબર આવે A1 B5 A2 B4 A3 B3 અને A4 B2 F5 B1 અને A6 B0 હવે અહીં જોવો જોઈએ અહીં B6 0 હોય B5 0 હોય B4 0 હોય ક્લિયર હવે અહીંયા તો કે B3 0 નહીં પણ A3 0 હોય કેમ કે
i ની વેલ્યુ ક્યાં તો કે 2 કરતા વધશે અહીંયાથી a વાળા બધાય a i બધાય શું થાય 0 થાય 3 0 થી a 4 0 આ 5 0 આ 0 મીન્સ બધી ટર્મ કેવી આવે 0 મીન્સ 0 નેક્સ્ટ ટર્મ તમે બધી ફાઇન કરો g 7 પણ બધી શું થાય 0 થાય રેડી મીન્સ કે આ શું થઈ ગઈ તો કે fg તમને શું મળે fg બરાબર આવું મળે g 1 શું એ 0 g 0 શું એ 0 g 1 1 g 2 કેટલા એ 2 g 3 કેટલા એ -3 g 4 કેટલા એ -5 અને g 5 કેટલા એ 2 રેડી અહીં બધાય અને g 6 શું 0 નેક્સ્ટ ટુ બધાય શું આવશે 0 બિલોંગ્સ ટુ z 5 ની અંદર જ આવશે અરે z x ની અંદર જ આવશે બધી રેડી જો આ બધા એલિમેન્ટ એ z x ની અંદર જ આવે ક્લિયર મીન્સ કે fg પણ કેમ આવે z x ની અંદર જ આવે ધેટ મીન્સ ધેટ કે di તમને 0 ક્યાંથી મળે કે જ્યાં i ની વેલ્યુ 5 કરતા વધે અહીંયા તમારે બધા di શું મળે 0 મળે છે ક્લિયર એક્ઝામ્પલ નેક્સ્ટ ટુ આવો નાવો એક્ઝામ્પલ એક હોમવર્ક માં લઈએ કે f બરાબર આવી એક પોલીનોમિયલ આપીએ g બરાબર આવી પોલીનોમિયલ આપી એ બિલોંગ્સ ટુ સેમાય z 5x માં રેડી z 5 ની અંદર એટલે z 5 ની અંદર એલિમેન્ટ કેવા હોય 0 1 2 3 અને 4 લગીને જોઈએ એટલે આપણને ખબર રેડી z 5 મીન્સ કે ઈ પ્રમાણે તમારે રહેવાના રહેશે મીન્સ કે ખબર પડી ગઈ છે કે આને બંનેનો એડિશન અને મલ્ટીપ્લિકેશન તમારે ફાઇન્ડ કરવાનું છે ક્લિયર અને આન્સર તમારે કઈક આવો આવતો